જય શ્રી કૃષ્ણ. ઓમકાર કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવા ઢોકળા. તમને જ્યારે હલકો નાસ્તો ખાવાનું મન થાય ત્યારે તમે ઢોકળા બનાવી ખાઈ શકો છો. સ્વાદમાં ટેસ્ટી અને એકદમ સોફ્ટ બને છે, ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. રવાના ઢોકળા બનાવવા માટે આપણે અહીં 1 કપ રવો લીધો છે. રવો આપણે ઉત્તમનો લીધો છે, એ માટે બારીક છે. તમારો મોટો રવો હોય તો મિક્સીમાં એડ કરીને આ રીતે બારીક ઝીણો કરી લેવો. અને રવાના પ્રમાણમાં આપણે 1/2 કપ દહીં લીધું છે. તમારી પાસે દહીં ન હોય અને છાશ હોય તો તમે છાશ પણ એડ કરી શકો છો. હવે આપણે મિક્સિંગ બાઉલ લઈશું, બે તળેડી કરવાનું છે. મિક્સિંગ બાઉલમાં 1 કપ રવો લઈએ. સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈએ. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બેટરમાં આથો લાવવા માટે 1/2 કપ દહીં એડ કરવાનું છે. અને એ જ કપનું આપણે જેટલું દહીં લીધું છે એટલું જ પાણી લઈશું. કપમાં પાણી લઈશું અને એડ કરી લઈએ. સારી રીતે મિક્સ કરી લઈશું. પાણી તમે જરૂરિયાત પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. રવો ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી એબ્ઝર્વ કરે છે, તો આપણે બેટરને સેટ થવા માટે રહેવા દેવાનું છે. બેટર આપણું સારી રીતે મિક્સ થઈ ગયું છે, લમ્સ ન રહે એ રીતે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરતા જવાનું છે. હવે આપણે રવાને 10 મિનિટ સુધી સેટ થવા માટે રહેવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણું બેટર થોડું ઠીક થઈ ગયું છે. રવાએ જે વધારાનું પાણી હતું એ એબ્ઝર્વ કરી લીધું છે. હવે આપણે નાની ચમચી લીધી છે, 1/2 ચમચી હળદર એડ કરીશું. સારી રીતે મિક્સ કરતા જવાનું છે. હળદર સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તીખાશ માટે આપણે લીલા મરચાં એડ કરવાના છે. લીલા મરચાંને આપણે બારીક કટિંગ કરી લીધા છે. સ્વાદ અનુસાર તમે વધારે ઓછા કરી શકો છો. મિક્સ કરતા જશું અને સાથે આપણે સમારેલા લીલા ધાણા એડ કરીશું. એક જ ડાયરેક્શનમાં આ જ રીતે 2 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતા જવાનું છે, જેના કારણે રવામાં હવા ભરાય અને આપણા જે ઢોકળા છે એ સોફ્ટ બને. લીલા મરચાં અને સમારેલા લીલા ધાણા ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે 1 ચમચી તેલ એડ કરવાનું છે. તેલ આપણે ગરમ કરીને લીધું છે, એડ કરી લઈએ. સારી રીતે મિક્સ કરી લઈશું. તેલ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણે દરેક સામગ્રી એડ કરીને 2 મિનિટ આ રીતે કન્ટિન્યુ હલાવી પણ લીધું છે. હવે આપણે ઢોકળા બનાવવા માટે આ રીતનો સીધો ડબ્બો લેવાનો છે. તમે જોઈ શકો છો ડબ્બાને આપણે તેલથી ગાર્નિશ કરી લઈએ. તમારી પાસે આ રીતની ઊંડી પ્લેટ હોય તો તમે એ પણ લઈ શકો છો, અને કેકનું મોલ હોય તો એ મોલમાં પણ બનાવી શકો છો. સારી રીતે ગાર્નિશ કરી લઈશું. આપણે ડબ્બાને ગાર્નિશ કરી લીધું છે. ડબ્બાને એક તરફ રહેવા દઈશું. ફરીથી આપણે બેટર લેવાનું છે. બેટરમાં આપણે ઈનો એડ કરવાનો છે. હવે 1 ચમચી ઈનો એડ કરીશું. ઈનો એક્ટિવેટ કરવા માટે ઈનોની ઉપર 1 ચમચી પાણી એડ કરી લઈએ. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ઈનો એક્ટિવેટ થઈ ગયો છે. હવે આપણે બેટરમાં હવા ભરવા માટે કન્ટિન્યુ એક જ ડાયરેક્શનમાં 2 થી 3 મિનિટ આ રીતે હલાવતા જવાનું છે. તમે જોઈ શકો છો આપણું બેટર ખૂબ જ સરસ એવું ફૂલી ગયું છે, સોફ્ટ પણ થઈ ગયું છે, હવા ભરાવા લાગી છે. 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. બેટરને આપણે ગાર્નિશ કરેલા ડબ્બામાં એડ કરવાનું છે. આપણે ડબ્બો પહેલેથી તૈયાર રાખવાનો છે. ઈનો એડ કર્યા બાદ તરત જ આ રીતે ડબ્બામાં એડ કરી લેવાનું.
એનો તમારે જ્યારે ઢોકળા બનાવવાનો હોય ત્યારે જ એડ કરવાનું છે, પહેલેથી એડ કરીને નથી રાખવાનું. તમે ઇનોની જગ્યાએ ખાવાનો સોડા પણ એડ કરી શકો છો. અને આપણે આ રીતે ડબ્બામાં અડધું જ પાથરવાનું છે, પૂરેપૂરો ડબ્બો નથી ભરવાનો, તમારે ડબ્બો એ રીતનો જ લેવાનો છે. આપણે પાણી પહેલેથી ગરમ કરી લીધું છે સ્ટીમ કુકરમાં. કુકર આપણું કાળું ન થાય એ માટે આપણે આંબલી નાખી છે, તમે લીંબુ પણ એડ કરી શકો છો. હવે આપણે ડબ્બાને સ્ટીમ કુકરમાં એડ કરી લઈશું. આપણે ઢોકળા સેટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે, ઢાંકણ ઢાંકીને થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા જવાનું છે. આપણે સ્ટીમ કુકરને ખોલીને ચેક કરી લઈશું, પીકથી આ રીતે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ક્લીન આવે છે આપણી ટૂથપીક, મતલબ આપણા રવાના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. ખૂબ જ સરસ એવા ફૂલી ગયા છે, થોડા સોફ્ટ પણ થયા છે. આપણે બહાર કાઢી લઈશું. રવાના ઢોકળાને સ્ટીમ થતાં 15 મિનિટ જેટલો સમય લાગ્યો છે, 15 મિનિટમાં બનીને તૈયાર થઈ ગયા છે. આપણે ઢોકળાને કટિંગ કરવા પહેલાં આપણે ડબ્બાને થોડો ઠંડો થવા દઈશું. ડબ્બો ઠંડો થઈ ગયો છે, હવે આપણે ચારે તરફથી આ રીતે કટિંગ કરી લઈશું. ઢોકળાને આપણે પ્લેટમાં કાઢી લેવાનું છે. આ રીતે ડબ્બા પર પ્લેટ મૂકીને પ્લેટમાં કાઢી લઈશું. આપણા ઢોકળા પ્લેટમાં નીકળી ગયા છે, ફરીથી આપણે પલટાવવાના છે. આ રીતે પલટાવી લઈશું. હવે આપણે કટિંગ કરી લઈએ. આપણે કટિંગ કરી લઈશું, તમે તમારા હિસાબે નાના મોટા પીસ રાખી શકો છો. આપણે ઢોકળા કટિંગ કરી લીધા છે, હવે સરસ મજાનો વઘાર કરી લઈએ. આપણે વઘાર માટે 2 ચમચી તેલ ગરમ કરી લીધું છે, 1 ચમચી રાઈ એડ કરીશું. રાઈ તતરી ગઈ છે, 1 ચમચી જીરું એડ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તીખાસ માટે લીલા મરચાં એડ કરીશું, કરી પત્તા, આપણો વઘાર રેડી થઈ ગયો છે. વઘાર કરવાનો છે એ પહેલાં આપણે ઢોકળા પર સૂકું લાલ મરચું આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ. હવે આપણે ચમચીની મદદથી વઘાર કરીશું. વઘાર થઈ ગયો છે, સમારેલા લીલા ધાણાનું ગાર્નિશ કરી લઈએ. આપણા રવા ઢોકળા રેડી થઈ ગયા છે, ગરમા ગરમ સર્વ કરી લઈશું. અમારી રેસીપી જોઈને તમે પણ ઇન્સ્ટન્ટ ઢોકળા ઘરે જ બનાવો અને અમારી રેસીપીને લાઇક અને શેર કરો. તમે અમારી આવી નવી નવી રેસીપીઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લો. અને ફ્રેન્ડ્સ, બાજુમાં જે ઘંટડીનું બટન છે એ બટન દબાવવાનું ભૂલતા નહીં.